રેટિનાની વાત કરીએ હવે. રેટિના એમાં લેયરની વાત કરીએ સૌથી પહેલાં તો ઇઝ રેટિનલ પિગમેન્ટ ઇપિથેલિયમમાં દેખાય રેટિના પિગમેન્ટ ઇપિથેલિયમ ફોટો રિસેપ્ટર ફર્સ્ટ ઓર્ડર. ફોટો રિસેપ્ટર ઇઝ ધ ફર્સ્ટ ઓર્ડર. then outer limiting membrane, outer nuclear है, outer plexiform, inner nuclear, inner plexiform, એ ganglion cell layer થર્ડ ઓર્ડર है. પછી નર્વ ફાઇબર લેયર અને ઇનર લિમિટિંગ. ઓકે, તો ઇનર લિમિટિંગ આ આવ્યું, ઇનર લિમિટિંગ આઉટર લિમિટિંગ, ન્યુક્લિયર પ્લેક્સિફોર્મ, ઇનર ન્યુક્લિયર પ્લેક્સિફોર્મ, ગેંગ્લિયોન, નર્વ ફાઇબર. રેટિનલ પિગમેન્ટ ઇપિથેલિયમ ફોટો રિસેપ્ટર ફર્સ્ટ ઓર્ડર, સેકન્ડ ઓર્ડર ઇનર ન્યુક્લિયર, થર્ડ ઇઝ ગેંગ્લિયોન સેલ. તો જે સેકન્ડ ઓર્ડર જે છે ઇનર ન્યુક્લિયર એમાં હશે બાયપોલર સેલ, મ્યુલર, એમાક્રાઇન, હોરિઝોન્ટલ. બાયપોલર, મુલર, એમાક્રાઇન, હોરિઝોન્ટલ. બાયપોલર, મુલર, એમાક્રાઇન, હોરિઝોન્ટલ. ઓકે, બ્રશ આપણે એને નીચે જે હશે રેટિનલ પિગમેન્ટ નીચે દેટ ઇઝ બ્રુસ્ક મેમ્બ્રેન કોરોઇડની હોય. ઓકે, કોરોઇડની. કે બ્લડ સપ્લાય આઉટર ફોર જે છે આઉટર ફોર બાય શોર્ટ પોસ્ટિરિયર સિલિયરી આર્ટરી, ઇનર ફોર બાય સેન્ટ્રલ રેટિનલ આર્ટરી. પછી આમાં વાત કરીએ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઓફથેલ્મોસ્કોપ. ધીસ ઇઝ ડાયરેક્ટ ઓફથેલ્મોસ્કોપ. મેગ્નિફિકેશન 14x થશે, આમાં 3x જેટલું થઈ જશે. 2 ડિસ્ક ડાયોપ્ટર 9. વ્યૂ ઓફ પ્રોફાઇલ લિમિટેડ, આમાં ફૂલ જોવા મળશે. ધીસ ઇનડાયરેક્ટ લેરિંગોસ્કોપ. હવે વાત કરીએ લાઇટ બાય ડાયરેક્ટ રેશિયો 1.33, દેટ ઇઝ આર્ડન રેશિયો ડિક્રીઝ ઇન બેસ્ટ ડિઝીઝ. ઇન EOG ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ઇન બેસ્ટ ડિઝીઝ EOG. ઓકે, ERGની વાત કરીએ તો એબનોર્મલ ઇન રેટિનાઇટિસ પિગમેન્ટોમાં દેટ ઇઝ આલ્ફા વેવ અને A ફોર ફોટો રિસેપ્ટર, B ફોર બાયપોલર સેલ, A ઇક્વલ ટુ ફોટો રિસેપ્ટર, B બાયપોલર સેલ્સ, B બાયપોલર. મેક્યુલર ડિસઓર્ડરની વાત કરીએ ધીસ ઇઝ એમ્સલસ ગ્રીડ. આ એમ્સલસ ગ્રીડ એ ડિટેક્ટ મેટામોર્ફિયા. ફોટો સ્ટ્રેસ ટેસ્ટ હોય, મેક્યુલર પેથોલોજી ટેસ્ટ. ઓકે, ફોટો સ્ટ્રેસ મેક્યુલર પેથોલોજી માટે ફ્રી ઇઝ ફંડલ ફ્લોરેસન્ટ એન્જિયોગ્રાફીમાં એન્ટીક્યુબાઇટલ વેન જોઈએ. આમાં દેટ ઇઝ ફંડલ ફ્લોરેસન્ટ એન્જિયોગ્રાફીમાં એમાં ઇન્વર્ટેડ અમ્બ્રેલા ઇન્ક બ્લોટ, મશરૂમ અને ડોટ બ્લોટ અપિયરન્સ. ઇન્ક બ્લોટ, અમ્બ્રેલા સાઇન દેખાય, મશરૂમ દેખાય, ડોટ બ્લોટ અપિયરન્સ. દેટ ઇઝ ડાયગ્નોસિસ ઇઝ સેન્ટ્રલ સિરસ રેટિનોપેથી. ઓકે, સેન્ટ્રલ સિરસ રેટિનોપેથી. રિસ્ક ફેક્ટર તો સ્ટીરોઇડ ટાઈપ એ પર્સનાલિટી. ટ્રીટમેન્ટ પેન ફોટોડાયનેમિક થેરેપી યુઝિંગ વર્ટેપોર્ફિન. ફોટોડાયનેમિક થેરેપી યુઝિંગ વર્ટેપોર્ફિન યુઝડ ફોર વેટ ARMD અને સેન્ટ્રલ સિરસ રેટિનોપેથી. આ સેન્ટ્રલ સિરસ છે. ઓકે, એજિટેટેડ મેક્યુલર ડિસ્ટ્રોફી, દેટ ઇઝ વેટ ARMD. અને એમાં ઓક્યુલન્સ ટોમોગ્રાફી કરીએ, ઓક્યુલન્સ કોહેરન્સ ટોમોગ્રાફી, એમાં આપણને મેક્યુલર બલ્જ જોવા મળશે. ઓકે, મેક્યુલર બલ્જ જોવા મળશે. ઓકે, થોડું બલ્જ જોવા મળે, દેટ ઇઝ મેક્યુલર બલ્જ ઓક્યુલન્સ ટોમોગ્રાફીમાં. ઓકે, ધીસ ઇઝ સિસ્ટોઇડ મેક્યુલર એડીમા દેખાય છે, સિસ્ટોઇડ મેક્યુલર એડીમા. અને એમાં આપણે ટોમોગ્રાફીમાં પેટેલોઇડ અપિયરન્સ જોવા મળે છે. લેયર આઉટર પ્લેક્સિફોર્મ લેયર ઇન્વોલ્વ. અને રિસ્ક ફેક્ટર કયા તો ઇરવિન ઘાસ, પોસ્ટાગ્લેન્ડિન એનાલોગ, ડાયાબિટીક રેટિનોપેથી હશે, યુવિઆઇટીસ અને રેટિનાઇટિસ પિગમેન્ટોસા, CRVO, નિયાસિન ટોક્સિસિટી. તો કયા ઇરવિન ઘાસ થઈ ગયું, પોસ્ટાગ્લેન્ડિન એનાલોગ, ડાયાબિટીસ રેટિનોપેથી, યુવિઆઇટીસ, રેટિનાઇટિસ પિગમેન્ટોસા, સેન્ટ્રલ રેટિનલ વેન ઇક્લુઝન, નિયાસિન ટોક્સિસિટી. ઇરવિન ઘાસ સિન્ડ્રોમ ડિલેડ કોમ્પ્લિકેશન ઓફ કેટરેક્ટ સર્જરી. ઓકે, બ્લડ રેટિનલ બેરિયર કહીએ. હા, આઉટર રેટિનલ પિગમેન્ટ એપિથેલિયમ, ઇનર કેપિલરી પરમિયાબિલિટી. તો જે આઉટર જે છે દેટ ઇઝ સેન્ટ્રલ સિરસ રેટિનોપેથી, આઉટર સેન્ટ્રલ સિરસ રેટિનોપેથી. ઇનર જે છે દેટ ઇઝ સેન્ટ્રલ CME. ઓકે, સિસ્ટોઇડ મેક્યુલર એડીમા. તો આઉટર રેટિનલ પિગમેન્ટ એપિથેલિયમ, સેન્ટ્રલ સિરસ રેટિનોપેથી અને કેપિલરી સિસ્ટોઇડ મેક્યુલર એડીમા, કેપિલરી પરમિયાબિલિટી, ઇનર. ડાયાબિટીક રેટિનોપેથીની વાત કરીએ, ડાયાબિટીક રેટિનોપેથી. ઓકે, સો એમાં જોઈએ માઇક્રો એન્યુરિઝમ જોઈએ, કોટન વૂલ સ્પોટ્સ દેખાય, માઇક્રો એન્યુરિઝમ, ફ્લેમ શેપ્ડ હેમરેજ. તો ધીસ ઇઝ માઇક્રો એન્યુરિઝમ. ઓકે, પછી હાર્ડ એક્ઝુડેટ જોવા મળે, હાર્ડ એક્ઝુડેટ, એમાં લિપિડ કન્ટેનિંગ હાર્ડ એક્ઝુડેટ દેખાય, હાર્ડ એક્ઝુડેટ. ડાયાબિટીક રેટિનોપેથી છે. તો પ્રોલિફરેટિવ હોય અને નોન પ્રોલિફરેટિવ. પ્રોલિફરેટિવ હોય તો વાસ્ક્યુલર પ્રોલિફરેશન, નિયો એન્જિયોજેનેસિસ. ઓકે, એબનોર્મલ વેસલ છે. ઓકે, વાસ્ક્યુલર પ્રોલિફરેશન, નિયો એન્જિયોજેનેસિસ, સબઆઇલોઇડ હેમરેજ. ઓકે, સબઆઇલોઇડ હેમરેજ. અને ટ્રીટમેન્ટ પેન રેટિનલ ફોટોકોગ્યુલેશન, NDR ડબલ ફ્રીક્વન્સી 532 નેનોમીટર લેઝર. ઓકે, પેન રેટિનલ ફોટોકોગ્યુલેશનમાં NDR ડબલ ફ્રીક્વન્સી લેઝર 532 નેનોમીટર. સોરી, પેન રેટિનલ ફોટોકોગ્યુલેશન ડબલ ફ્રીક્વન્સી NDR 532.
ઓકે. પણ નોન પ્રોલિફરેટિવ ન્યૂ એન્જિનિયર્સની બધી વાત કરીએ, સબાઇલોઇડ હેમરેજ એન્ડ રેટિનલ. નોન પ્રોલિફરેટિવમાં ETDRS, તો ડાયાબિટીક રેટિનોપેથીવાળી ETDRS સ્ટડી કરશું પહેલાં. ઓકે. પછી દેટ ઇઝ માઇક્રો એન્યુરિઝમ જોવા મળશે કઈ લેયરમાં? મિનલ, M ફોર ઇનર ન્યુક્લિયર લેયર, હેમરેજ, ડોટ એન્ડ બ્લોટ અને હાર્ડ એક્ઝુડેટ. તો એમાં હોપ યાદ રાખશું. વોટ ઇઝ હોપિંગ? દેટ ઇઝ હાર્ડ એક્ઝુડેટ, હેમરેજ, ડોટ એન્ડ બ્લોટ, દેટ ઇઝ આઉટર પ્લેક્સિફોર્મ લેયર, હોપ. અને બીજું આપણે સોફ્ટવાળું કહીએ તો ફ્લેમ શેપ્ડ કોટન વૂલ અને સોફ્ટ એક્ઝુડેટ. તો સોફ્ટ હોય તો નર્વસ હોય, દેટ ઇઝ ફ્લેમ શેપ્ડ, ફ્લેમ, સોફ્ટ એક્ઝુડેટ અને કોટન વૂલ. ઓકે. કોટન વૂલ, સોફ્ટ એક્ઝુડેટ અને ફ્લેમ શેપ્ડ. તો એ જોવા મળે છે નર્વસ ફાઇબર લેયરમાં. ઓકે. સ્ક્રીનિંગ ટાઈપ 1ની વાત કરીએ તો મોર દેન 5 year ઓફ ડાયગ્નોસિસ, 5 વર્ષમાં. ટાઈપ 2 હોય તો ઇમિડિયેટલી. ઓકે. ડાયાબિટીક રેટિનોપેથી ડ્યુરેશન મોર દેન ગ્લાયસેમિક કંટ્રોલ. ઓકે. ડ્યુરેશન વધારે ઇમ્પોર્ટન્ટ છે ગ્લાયસેમિક કંટ્રોલમાં ડાયાબિટીક રેટિનોપેથીમાં. ઓકે. હવે સિવિયર નોન પ્રોલિફરેટિવ ડાયાબિટીક રેટિનોપેથીઓ. પહેલાં પ્રોલિફરેટિવ, નોન પ્રોલિફરેટિવ, સિવિયર કઈ રીતે? તો ઓલ ઓફ ધ ફોલોઈંગ, એની ઓફ ધ ફોલોઈંગ બટ નો સાઇન્સ ઓફ પ્રોલિફરેટિવ ડાયાબિટીક રેટિનોપેથીઓ, નો સાઇન્સ. કયા? દેટ ઇઝ 4 to 1. ઓકે. એની ઓફ ધ ફોલોઈંગ. ઓકે. આમાંથી ગમે 4 to 1, ઇટ ઇઝ 4 to 1. મોર દેન 20 ઇન્ટ્રા રેટિનલ હેમરેજ ઇન each four quadrant more than 20 intraretinal hemorrhage. Definite venous bleeding in 2 or more quadrant. Okay. Definitive venous bleeding in the 2 or more quadrant, and a prominent IRMA in 1 or more quadrant, that is intraretinal microaneurysm. તો આ સિવિયર NPDR. ઓકે. મોર દેન 20 શું કીધું? ઇન્ટ્રારેટિનલ હેમરેજ, ડેફિનેટિવ વેનસ બ્લીડિંગ અને IRMA ઇન્ટ્રારેટિનલ માઇક્રોએન્યુરિઝમ. હવે આપણે સિવિયરમાં કંઈક આપશું, યસ આપીએ. શું આપીએ? દેટ ઇઝ ઇન્ટ્રાવિટ્રિયલ VEGF ઇન વાસ્ક્યુલર એન્ડોથેલિયલ ગ્રોથ ફેક્ટર ઇનહિબિટર આપીએ. કયા? તો બેવફા રાની બ્રો ડ્રિંક્સ પેગ ગેટ્સ એફિફ. ઓકે. બેવફા રાની બ્રો, ઇટ ઇઝ બેવાસીઝુમેબ, રાની બીઝુમેબ, રાની બીજી લાયો, રાની બીઝુમેબ, બેવાસીઝુમેબ, બેવાસી થઈ ગઈ, રાની બીજી લાયો. ઓર બ્રો લુસીઝુમેબ, બ્રો લુસીમેબ. એફિપ થઈ ગયું, પેગ મારીને એફિપ, દેટ ઇઝ પેગાપ્ટેનિમ, એફ્લિબરસેપ્ટ. એફ્લિબરસેપ્ટ હોલિડે હાર્ટ સિન્ડ્રોમ કરે. ઓકે. એફ્લિબરસેપ્ટ હોલિડે હાર્ટ, એફ્લિબરસેપ્ટ. તો શું થયું? બ્રો બેવાસીઝુમેબ, ઓકે, રાની બીઝુમેબ, બ્રોલુસીઝુમેબ, પેગાપ્ટેનિમ, એફ્લિબરસેપ્ટ. એફ્લિબરસેપ્ટ ઇઝ કોઝિંગ હોલિડે હાર્ટ. તો એફ્લિબરસેપ્ટ યાદ રાખજો. એબાટાસેપ્ટ નથી, એફ્લિબરસેપ્ટ. 4 mm above the temporal limbus. Okay. Temporal limbusના 4 mm above, it's the 90 degree angle. Okay. So this is done. ભાઈ ફંડસ સ્પોટર. ફંડસમાં વાત કરીએ તો એના સ્પોટર જોઈએ તો હાઇપરટેન્સિવ રેટિનોપેથી હોય, હાઇપરટેન્સિવ રેટિનોપેથી આવું દેખાય. દેટ ઇઝ આર્ટિરિયલ હોય એનું એટ્યુનેશન થઈ જાય. આર્ટિરિયલ એટ્યુનેશન થઈ જાય. નોર્મલ 2 થી 3 હોય, એમાં 1:3 થઈ જાય. 2 થી 3 સીધું 1:3 થઈ જાય. આર્ટિરિયલ એટ્યુનેશન થઈ જાય. તો શું જોવા મળે? સલ્લુની ગન બોનેટમાં વોટ ઇઝ એસ શેપ ડિફ્લેક્શન ઓફ ધ વેન. ઓકે. દેન ટેપરિંગ ઓફ ધ વેન એટ આઈધર એન્ડ અને ડાયલેટેશન ઓફ વેન એટ જંક્શનમાં ડાયલેશન થઈ જાય. સાલ્લુ ગન બોલેટમાં એસ શેપ ડિફ્લેક્શન ઓફ ધ વેન, ટેપરિંગ ઓફ ધ વેન એટ ધ આઈધર એન્ડ અને બોનેટ એટલે જંક્શનમાં ડાયલેશન ઓફ વેન એટ ધ જંક્શન. ઓકે. ધીસ ઇઝ ચેરી રેડ સ્પોટ સેન્ટ્રલ રેટિનલ આર્ટરી ઓક્લુઝન. ચેરી રેડ સ્પોટ. આ તો ટોમેટો અપિયરન્સ, CRVO. રોજ સ્પોટ તો કેમાં? તો ઇન્ફેક્ટિવ એન્ડોકાર્ડાઇટિસ. ઓકે. ધીસ ઇઝ રોજ સ્પોટ ઇન્ફેક્ટિવ એન્ડોકાર્ડાઇટિસ. ધીસ ઇઝ FFAમાં આપણે સીફેન અપિયરન્સ જોવા મળે, સિકલ સેલ એનેમિયા. ઓકે. સીફેન જોવા મળે, સીફેન એટલે સિકલ સેલ એનેમિયા, SAS. ઓકે. અને CRVO સેન્ટ્રલ રેટિનલ વેન ઓક્લુઝન લીડ ટુ ધ 100-day ગ્લાઉકોમા ડ્યુ ટુ ન્યુરોવાસ્ક્યુલરાઇઝેશન. ક્વેશ્ચન यहाँ पे 100-day ગ્લાઉકોમા ડ્યુ ટુ ન્યુરોવાસ્ક્યુલરાઇઝેશન. ઓકે. CRVO. ધીસ ઇઝ ટનલ વિઝન. અહીંયા જોઈએ તો આ ટનલ વિઝન દેખાય. ધીસ ઇઝ ટનલ વિઝન જોવા મળે. CRVO વિથ સિલિયો રેટિનલ આર્ટરી સ્પેરિંગ. ઓકે. સિલિયો રેટિનલ આર્ટરી સ્પેરિંગ હોય તો ટનલ વિઝન જોવાય CREOમાં. આર્ટરીવાળું આમાં આની વાત છે. ઓકે. CREO. તો DD ઓફ CREO કયા થયા? એક તો બર્લિન ઇડીમા ટ્રોમા થયું, પછી નેમાન પીક ડિઝીઝ અને ટેસેક્સ. તો સેન્ટ્રલ રેટિનલ આર્ટરી ઓક્લુઝનના 3 DD છે. ઓકે. એક તો નેમાન પીક ડિઝીઝ, ટેસેક્સ આપણું, અને બર્લિન ઇડીમા. નેમાન પીક હોય એપિટોસ્પ્લિનોમેગેલી હોય, પીક ધ લીવર. ઓકે. પીક ધ લીવર. અને ટેસેક્સ હોય, દેટ ઇઝ નો હેપેટોસ્પ્લિનોમેગેલી. જાનવી લિઝન ઇન્ફેક્ટિવ એન્ડોકાર્ડાઇટિસમાં આપણે જો જાનવી, ઇટ ઇઝ વાસ્ક્યુલર પેઇનલેસ પામમાં હોય.
વાસ્ક્યુલર હોય પેઇનલેસ પામમાં, ઓસ્ક્યુલર હોય ઇમ્યુન હોય, પેઇનફુલ હોય પલ્પ ઓફ ધ ફિંગર. ઓકે, જાન્યુવેલિઝમ ક્યાં હોય? વાસ્ક્યુલર હોય, અને પહેલાં ઓસ્ક્યુલર હોય ઇમ્યુનવાળું હોય. આ પેઇનલેસ હોય પામમાં હોય, પેઇનલેસ પામ એટલે પામમાં પેઇન ના થાય, અને પેઇનફુલ હોય પલ્પમાં આપણને પેઇન થાય, એ રીતે યાદ રાખશો. ઓકે, પછી પિઝા પાય અપિયરન્સ, CMB રેટિનાઇટિસ, યુ કેન સી હિયર પિઝા પાય અપિયરન્સ, અને આને જ કહેવાય સોસ એન્ડ ચીઝ રેટિનોપેથી. સોસ એન્ડ ચીઝ રેટિનોપેથી. ઓકે, સોસ એન્ડ ચીઝ, પિઝા પાય અપિયરન્સ, CMB રેટિનાઇટિસ, હિસ્ટ્રી ઓફ HIV એડ્સ, ટ્રીટમેન્ટ જેન્સીક્લોવિર, CD4 લેસ દેન 50 થઈ જાય ને ત્યારે, લેસ દેન 50, CMB રેટિનાઇટિસ. આ શું? હેડલાઇટિંગ ફોગ અપિયરન્સ, ટોક્સોપ્લાઝમોસિસ. હેડલાઇટ એન્ડ ફોગ ના થાય ટ્રીટ કરીએ અનટ્રીટેડ તો મેક્યુલર સ્કાર, ટોક્સોપ્લાઝ મેક્યુલર સ્કાર. સોલ્ટ એન્ડ પેપર રેટિનોપેથી, अधिक सोल्ट एंड पेपर रेटिनोपैथी, दैट इज कंजेनाइटल रूबेला, कंजेनाइटल सिफिलिस, सोल्ट एंड पेपर रेटिनोपैथी. ओके, आम देखाय दिस इज ड्रूसन इज डिपोजिटेड हियर, ड्रूसन इज डिपोजिटेड. ओके, लाइपोफ्यूसिन, रेटिनल पिगमेंट एंड ब्रूस्क मेम्ब्रेन वच्चे जे डिपोजिट थई जाय दैट इज ड्रूसन, लाइपोफ्यूसिन. एंड दिस इज ड्राई ARMD. ओके, ड्राई ARMD, डिपोजिशन बिटवीन ब्रूस्क मेम्ब्रेन एंड रेटिनल पिगमेंट, ड्रूसन. ओके, लाइपोफ्यूसिन, ड्राई ARMD અને ARED-S2 સ્કોર. ઓકે, ARED-S2 સ્કોર, એમાં વિટામિન સી, ઈ, આ બધાની ડેફિશિયન્સી થાય. વિટામિન સી, ઈ, ઝીંક, કોપર, લ્યુટીન, ઝીઝેન્થિન. CE, ઝીંક, કોપર, લ્યુટીન, ઝીઝેન્થિન. સ્ટારગાર્ડ ડિઝીઝ જે છે દેટ ઇઝ ઓટોઝોમલ રિસેસિવ ABCA4, પ્રોગ્રેસિવ સેન્ટ્રલ વિઝન લોસ, એરિયાસ ઇન ધ ચિલ્ડ્રન એન્ડ યંગ એડલ્ટ. ઓકે, egg yolk appearance, this is egg yolk appearance, best disease ardent ratio less than 1.85. Okay, this is retinitis pigmentosa. એમાં શું છે? આર્ટેરિયલ હશે એનું અટેન્યુએશન થઈ જાય, આર્ટેરિયલ અટેન્યુએશન. બોની સ્પિક્યુલ વેક્સિપેલ ઓપ્ટિક ડિસ્ક, બોની સ્પિક્યુલ વેક્સિપેલ ઓપ્ટિક ડિસ્ક, આર્ટેરિયલનું અટેન્યુએશન થઈ જાય, બોની સ્પિક્યુલ વેક્સિપેલ ઓપ્ટિક ડિસ્ક. રોડ મોર દેન કોન ડિસ્ટ્રોફી, રોડ વધારે રાત કરતાં કોન, રેટિનાઇટિસ, રોડ મોર દેન કોન. રિંગ્સ કોટોમાં, ટનલ વિઝન એસોસિએટ વિથ ઉશર સિન્ડ્રોમ, Usher syndrome, that is retinitis pigmentosa plus sensory neuron hearing loss, Usher. Okay, Usher syndrome, retinitis pigmentosa, sensory neuron hearing loss, Usher syndrome. tunnel vision, rings scotoma, બીજું શું એસોસિએટેડ? વેક્સીપેલ, રોડ મોર દેન કોન, આર્ટેરિયલ અટેન્યુએશન, બોની સ્પિક્યુલ. ઓકે, ઉસર, રેટિનાઇટિસ, સેન્સરી ફીવર, એટલે ઉર્વશીને રિસર્ચ પંથ ગમે છે. ઉર્વશી, ઉસર એટલે ઉર્વશીને રિસર્ચ પંથ, સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. યસ. સ્ટારગાર્ડ ડિઝીઝ, FFAમાં જોઈએ સ્ટારગાર્ડ ડિઝીઝને, તેમાં જોવા મળે કોન મોર દેન રોડ. ઓકે, તો અમારે રોડ મોર દેન કોન હતું, આમાં યસ કોડ મોર દેન રોડ. ઓકે, પછી સાયલેન્ટ કોરોઇડોન, FFAમાં સાયલેન્ટ કોરોડ, ફિશ ફ્લેક્સ, સિલ્વર, કોપર બીટન અપિયરન્સ, અને ABCA4 જીન. કયો અપિયરન્સ? દેટ ઇઝ સિલ્વર કોપર બીટન. ઓકે, ABCA4 જીન મ્યુટેશન. ફિશ ફ્લેક્સ, સાયલેન્ટ કોરોઇડ, horse retinal breaks with associated retinal detachment. Okay, horseshoe retinal break. Okay, horseshoe retinal break with associated retinal detachment, horseshoe retinal break with associated retinal detachment. Okay, this is આમાં જોઈએ, this is we can do a scleral buckling અને સિલિકોન ઓઇલ ઇન્જેક્શન કરીએ છીએ. સિલિકોન ઓઇલ ઇન્જેક્શન કરીએ. ઇન્વર્સ હાઇપોપિયોન, આ જોઈએ, this is inverse hypopion. Silicon oil leak into the anterior chamber, ઓઇલ લીક થાય એન્ટિરિયર ચેમ્બરમાં. ઓકે, અને ધીસ ઇઝ સ્ક્લેરલ બકલિંગ. દેટ ઇઝ ન્યુમેટિક રેટિનોપેક્સી, SF6, ન્યુમેટિક રેટિનોપેક્સી SF6. ઓકે, SF6 યુઝ કરી, અને ધીસ ઇઝ USG બી મોડ છે, એમાં એક્સિડેટિવ રેટિનલ ડિટેચમેન્ટ જોવા મળે છે. ઓકે, રેટિનલ ડિટેચમેન્ટ, એક્સુડેટિવ ડોમ શેપ્ડ USGમાં બી મોડ, રેટિનલ ડિટેચ ડોમ શેપ્ડ બી મોડ. ઓકે, ઇન્વર્સ હાઇપોપિયન કીધું, સિલિકોન ઓઇલ લીક એન્ટિરિયર ચેમ્બર, સિલિકોન ઓઇલ, પછી આ સ્ક્લેરલ બકલિંગ કહી દીધું, ન્યુમેટિક રેટિનોપ્લેક્સી SF6. ઓકે, હવે થોડા ડિટેચમેન્ટ વાત કરીએ, આમાં બહુ પૂછાય છે ફ્રિક્વન્ટલી આ. તો રેગ્મેટોજીનસ હોય દેટ ઇઝ રેટિનલ બ્રેકમાં. ટ્રેક્શન હોય તો યાદ રાખજો, ટ્રેક્શન મતલબ ટેન્ટ શેપ્ડ, દેટ ઇઝ ડાયાબિટીક રેટિનોપેથી. ટ્રેક્શન પૂછશે તો ડાયાબિટીક રેટિનોપેથી, ટેન્ટ શેપ્ડ. પછી રેગ્મેટોજીનસ કહેશે તો રેટિનલ બ્રેક. ઓકે, રેટિનલ બ્રેક એમાં કેવું હશે? દેટ ઇઝ ટ્રોમા, માયોપિયા, સર્જરી, કર્ટન ફોલિંગ ઇન ફ્રન્ટ ઓફ આઈ. પછી એક્ઝુડેટિવ હોય, એમાં ટ્યુમર, ઇન્ફ્લેમેશન વિથ પસ, ફ્લુઇડ શિફ્ટ સાઇઝ, ડોમ રેટિનલ ડિટેચમેન્ટ. ઓકે, પછી એક્ઝુડેટિવ હશે,
ટ્યુમર ઇન્ફ્લેમેશનમાં વિથ પસ, ફ્લુઇડ શિફ્ટ સાઇન અને ડોમ રેટિના ડિટેચમેન્ટ. ડોમ રેટિના ટ્રેક્શન ટેન સેપ્ટ. ઓગુચી ડિઝીઝ ઓર કન્જેનાઇટલ સ્ટેશનરી નાઇટ બ્લાઇન્ડનેસ. ઓગુચી ઓર કન્જેનાઇટલ સ્ટેશનરી નાઇટ બ્લાઇન્ડનેસ, તો એમાં મિજુઓ નાકામુરા ફિનોમિના. ઓકે, ઓગુચી ડિઝીઝ કન્જેનાઇટલ સ્ટેશનરી નાઇટ બ્લાઇન્ડનેસ સ્ટેશનરી એમાં જોવા મળશે મિજુઓ નાકામુરા ફિનોમિના. ઓગુચી કન્જેનાઇટલ નાઇટ મિજુઓ નાકામુરા. પછી ડોકાસો હેક્ઝેનોઇક એસિડ ડિક્રીઝ. ઓકે, ડોકોસા હેક્ઝેનોઇક એસિડ ડિક્રીઝ થઈ જશે. ઓકે, પછી રેટિનોબ્લાસ્ટોમા જોઈએ. રેટિનોબ્લાસ્ટોમા ચાઇલ્ડ 1 થી 5 વર્ષમાં. ઓકે, લિકોકોરિયા મોસ્ટ કોમન. ડીડી શું છે? પીએચપીવી. ઓકે, પીએચપીવી દેટ ઇઝ persistent hyperplastic primary vitreous. લિકોકોરિયા મોસ્ટ કોમન રેટિનોમાં. persistent hyperplastic primary vitreous ડીડી છે. રેટ્રોલેટરલ ટ્રાયંગ્યુલર ઓપેસિટી. રેટ્રોલેટરલ ટ્રાયંગ્યુલર ઓપેસિટી જોવા મળશે. અને બીજું શું જોવા મળશે? દેટ ઇઝ અ રેમેનન્ટ ઓફ હાઇલોઇડ આર્ટરી ઇન ક્લોકેટ્સ કેનાલ. ઓકે, એમાં હાઇલોઇડ આર્ટરીનું રેમેન્ટ હશે ક્લોકેટ કેનાલમાં. દેટ ઇઝ રેટ્રોલેટરલ ટ્રાયંગ્યુલર ઓપેસિટી. બી મોડ યુએસજી જોશું. બી મોડ યુએસજીમાં માસ વિથ કેલ્સિફિકેશન. ઓકે, માસ વિથ કેલ્સિફિકેશન ઇઝ સીન. બી મોડ યુએસજીમાં માસ વિથ કેલ્સિફિકેશન જોવા મળશે. ઓકે, પછી ધીસ ઇઝ સીટી કેલ્સિફિકેશન. યુ કેન સી સીટી કેલ્સિફિકેશન. ફ્લેક્સર વિન્ટરસ્ટેન રોઝેટ, ટ્રુ રોઝેટ. ઓકે, મે ઓલ્સો સો હોમર રાઇટ રોઝેટ. ઓકે, હોમર રાઇટ રોઝેટ. હોમર રાઇટ હોય તો એમાં ન્યુટ્રોફિલ અંદર હશે. ઓકે, અને ફ્લેક્સર વિન્ટરસ્ટેનર હશે ફિમેલમાં, દેટ ઇઝ ટ્રુ રોઝેટ. ટ્રુમાં એટલે એમ્પ્ટી સેન્ટર હશે અને પેરીવાસ્ક્યુલર બ્લડ વેસલ હશે. ઓકે, એપેન્ડાયોમાં પેરીવાસ્ક્યુલર. હોમર રાઇટ હોય, હોમર ન્યુટ્રોફિલ, રેટિનો મેડ્યુલો અને ઇવિંગ. રેટિનો મેડ્યુલો ઇવિંગ. ઓકે, ફ્લેક્સર વિન્ટરસ્ટેનર હશે રેટિનોમાં. મે ઓલ્સો સો હોમર રાઇટ. ઓકે, કા થઈ ગયું. પછી ટ્રીટમેન્ટની પહેલાં જોઈએ. દેટ ઇઝ સ્પોરેડિક 60%માં હોય, હેરિડિટરી 40%માં હોય. ઓકે, 40% હેરિડિટરી, સ્પોરેડિક 60%, ફેમિલિયલ 7, નોન ફેમિલિયલ 33 હોય. ઓકે, તો હેરિડિટરી ફેમિલિયલ 7, નોન ફેમિલિયલ 33. મોસ્ટ કોમન ઇનહેરિટન્સ દેટ ઇઝ ઓટોઝોમલ ડોમિનેન્ટ જીન આરબી ક્રોમોઝોમ 13. ટ્રાયલેટરલ ઇમ્પોર્ટન્ટ, ટ્રાયલેટરલ ધ પિનિયોબ્લાસ્ટોમા. મોસ્ટ કોમન ક્લિનિકલ ફીચર લ્યુકોકોરિયા મોર દેન સ્ક્વિન્ટ. ઓકે, ઇસોટ્રોપિક સ્ક્વિન્ટ કરતાં લ્યુકોકોરિયા વધારે. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ કોન્ટ્રાસ્ટ એમઆરઆઈ, ઓપ્ટિક નર્વ સ્પ્રેડ. ઓકે, ઓપ્ટિક નર્વ સ્પ્રેડ. ઓકે, કોન્ટ્રાસ્ટ ઓપ્ટિક નર્વ સ્પ્રેડને ચેક કરશું. ઓકે, ઓપ્ટિક નર્વ સ્પ્રેડને ચેક કરશું આપણે. ઓકે, કોન્ટ્રાસ્ટ એવા કોન્ટે જે ઓપ્ટિક નર્વ સ્પ્રેડ હશે એને ચેક કરશું. ઓકે, મોસ્ટ કોમન કેન્સર એસોસિએટેડ વિથ રેટિનોબ્લાસ્ટોમા, ઓસ્ટિયોસાર્કોમા. ઓસ્ટિયોસાર્કોમામાં વધારે કેન્સર એસોસિએટેડ. કેન્સર ઓસ્ટિયોસાર્કોમા. ચિલ્ડ્રન વિથ જર્મલાઇન રેટિનોબ્લાસ્ટોમા હોય, મોર લાઇકલી ટુ ડેવલપ અધર પ્રાઇમરી મેલિગ્નન્સી. ઓકે, તો જર્મલાઇન રેટિનોબ્લાસ્ટોમા હોય તો મોર લાઇકલી ટુ ડેવલપ અધર પ્રાઇમરી મેલિગ્નન્સી. more likely to bilateral treatment of choice here is the NACT. Okay, new adjuvant chemotherapy followed by surgery. Or CT back. Okay, CT back. What is CT back? That is chemotherapy, vincristine etoposide carboplatin. Vincristine etoposide carboplatin, surgery, enucleation, globe with optic nerve remove. Okay, NACT neoadjuvant chemotherapy, vincristine etoposide carboplatin, perivascular pseudorosette. Okay, uveitis વાત કરીએ. Inflammation of the iris ciliary body choroid. Iris ciliary body choroid. Iris and ciliary body pars plicatum. Iris ciliary body pars plicatum. Anterior uveitis, painful red-eyed loss of vision. Okay, painful red-eyed loss of vision. Anterior uveitis, that is iris ciliary body pars plicatum. Management pars plicatum કીધું. Uveitis, iris ciliary body choroid. Iris ciliary body choroid. Iris ciliary body pars plicatum. Management steroid cycloplegic. Ciliary body pars plana. Ciliary body pars plana. Intermediate snowball snowbanks. ઓકે, બીજું શું યુવિઆઇટીસમાં? દેટ ઇઝ કોરોઇડ અને કોરિયોરેટિનાઇટિસ, પેઇનલેસ લોસ ઓફ વિઝન પ્લસ ફ્લોટર, વિટ્રિયસ ફ્લોટર્સ. તો એકવાર અહીંથી ફરીથી રિપીટ કરીએ. દેટ ઇઝ યુવિઆઇટીસ મતલબ ઇન્ફ્લેમેશન ઓફ ધ આઇરિસનું ઇન્ફ્લેમેશન, સિલિયરી બોડી અને કોરોઇડનું. આઇરિસ સિલિયરી બોડી કોરોઇડનું. આઇરિસ અને સિલિયરી બોડી પાર્સ પ્લાઇકેટા હોય, દેટ ઇઝ એન્ટિરિયર યુવિઆઇટીસ, પેઇનફુલ રેડ આઇડ લોસ ઓફ વિઝન. ઓકે, પછી મેનેજમેન્ટ સ્ટીરોઇડ સાયક્લોપ્લેજિક. સિલિયરી બોડી અને પાર્સ પ્લેના, દેટ ઇઝ ઇન્ટરમીડિયેટ કહેવાય એને. ઓકે, સ્નોબોલ સ્નોબેંક અને કોરોઇડ અને કોરિયોરેટિનાઇટિસનું, દેટ ઇઝ પેઇનલેસ લોસ ઓફ વિઝન ફ્લોટર્સ. ઓકે, ઇન્ટિરિયર થઈ ગયું.
મેનેજમેન્ટ કહી દીધું. પાર્સ પ્લાનર સીરિયલ બોડી, ઇન્ટરમીડિયેટ સ્નોબલ, કોરિયો રેટિનેટ, પેઇનલેસ લોસ ઓફ વિઝન, ફ્લોટર્સ. ઓકે. કેરેટિનિક પ્રેસિપિટેટ્સ. ઓકે, ધીસ ઇઝ કેપી કેરેટિનિક પ્રેસિપિટેટ્સ. ઇટ ઇઝ કોપે નોડ્યુલ, કિનારે ઉપર હોય, દેટ ઇઝ કિનારે पे जो होते हैं कोपे नोड्यूल. ग्रेन्युलोमेटस एंड नॉन ग्रेन्युलोमेटस एट प्यूपिलरी मार्जिन. ये बुसाका बाहर जो होते हैं दैट इज बुसाका. ग्रेन्युलोमेटस मोर देन नॉन ग्रेन्युलोमेटस. ओके, ज़्यादा होते हैं स्ट्रोमा ऑफ आइरिस में. ओके, देन फेस्टोन प्यूपिल देखा दैट इज फेस्टोन प्यूपिल. पेरीफेरी एंटर साइनिक हो तो फेस्टोन प्यूपिल. ओके, फेस्टोन प्यूपिल. પછી એચએસવી અને ટોક્સો હોય તો હાઇફીમાં કરે. ઓકે, હાઇફીમાં એચએસવી ટોકો હાઇફીમાં કરે, દેટ ઇઝ બ્લીડિંગ એવું કહેવાય. અને એચએસવી અને એચએફઆઈ હોય તો આઈરિસ એટ્રોફી કરે. તો એચએસવી અને ટોક્સો હોય તો હાઇફીમાં, એચએસવી એન્ડ એચએફઆઈ હોય તો આઈરિસ એટ્રોફી કરે. આઈરિસ એટ્રોફી. મટન ફેટ, વોટ ઇઝ મટન ફેટ? દેટ ઇઝ મટન ફેટ ઇઝ ગ્રેન્યુલોમેટસ. ઓકે, ગ્રેન્યુલોમેટસ યુવીઆઈટીસ. मटन का फैट, मटन फैट, ग्रेन्युलोमेटस यूवीआइटीज कोजिज. ओके, क्या कोजिज ग्रेन्युलोमेटस यूवीआइटीज ना टीबी, सार्कोइड, लेपर्सी, सिफिलिस. टीबी, सार्कोइड, लेपर्सी, सिफिलिस करे मटन फैट ग्रेन्युलोमेटस. ओके, પછી બીજું કયું? ફાઇન ગ્રેન્યુલર. ફાઇન ગ્રેન્યુલર નોન ગ્રેન્યુલોમેટસ તો કયા કોઝિસ? લિમ્ફોસાઇટો કે લિમ્ફોસાઇટિકો એ બધા એન્કાઇલોજિંગ સ્પોન્ડિલાઇટિસ, રીટર સિન્ડ્રોમ, બેચેટ ડિસીઝ. ઓકે, તો ગ્રેન્યુલોમેટસ કયા? તો ગ્રેન્યુલોમેટસ કયા થઈ ગયા? ટીબી, સાર્કોઇડ, લેપ્રસી, સિફિલિસ, લેપ્રસી. નોન ગ્રેન્યુલોમેટસ પણ એનું કયું પહેલાં? ફાઇન ગ્રેન્યુલર. ફાઇન ગ્રેન્યુલર દેટ ઇઝ એન્કાઇલોજિન, રેટર, બેચેટ્સ. પિગમેન્ટેડ હોય, પિગમેન્ટેડ દેટ ઇઝ પિગમેન્ટેડ યુવીઆઇટીસ, ધ જ્યુવેનાઇલ ઇડિયોપેથિક આર્થરાઇટિસ. અને સ્ટીલેટ કહીએ, સ્ટીલેટ તો એચએસવી અને ટોક્સોપ્લાઝમ. ઓકે, એચએસવી ટોક્સો બોથ હાઇફીમાં કીધું. બ્લીડિંગ ઇન એન્ટીરિયર ચેમ્બર દેટ ઇઝ હાઇફીમાં. યસ. અને ફૂસ હેટ્રોક્રોમિયા આઇરેડિટીસ. ઓકે, એચએફઆઈ કીધું તો એચએસવી અને એચએફઆઈ ફૂસ હેટ્રોક્રોમિયા આઇરેડિસ કહેવાય. દેટ ઇઝ આઇરિસ એટ્રોફી કરશે. એ તો કીધું કે સ્ટેલેટ પિગમેન્ટેડ જેઆઈએ, ફાઇન ગ્રેન્યુલર કહી દીધું, મટન ફેટ કહી દીધું. યસ. હવે ફૂટ્સ હેટ્રોક્રોમિયા આઇરેડિસ એફએચઆઈ, એમાં હેટ્રોક્રોમિયા દેખાય, હેટ્રોક્રોમિયા. ઓકે, એક સાઈડ દેટ ઇઝ હેટ્રોક્રોમિયા ફૂટ્સ એટલે આઇરિસ એટ્રોફી યુનિલેટરલ હશે. આઇરિસ એટ્રોફી યુનિલેટરલ છે. અને પોસ્ટિરિયર સબસ્કેપ્યુલર કેટેરેક્ટ, પેઇનલેસ, નો રેડનેસ, પેઇનલેસ, નો રેડ, ફૂલ પોસ્ટિરિયર સબસ્કેપ્યુલર કેટેરેક્ટ, એમ્સલર સાઇન જોવા મળશે. બ્લીડ પ્રેઝન્ટ ઓન પેરાસેન્ટેસિસ, બ્લીડ પ્રેઝન્ટ ઓન પેરાસેન્ટેસિસ. ઓકે, પછી ગ્રેન્યુલોમેટસ પેન યુવીઆઈટીસ વાત કરીએ તો સનસેટ ગ્લો ફંડસ, સનસેટ ગ્લો ફંડસ, સુઈગારા સાઇન. ઓકે, આઈબ્રો જેવી દેટ ઇઝ વાઇટ થઈ ગયું, દેટ ઇઝ સુઈગારા સાઇન, સનસેટ ગ્લો ફંડસ. વોગ કાનાએવા હારાડા સિન્ડ્રોમ. ઓકે, વોગ કાનાએવા હારાડા સિન્ડ્રોમ. ઓકે, શું કહે? ગ્રેન્યુલોમેટસ પેન યુવીઆઈટીસ, પેન યુવીઆઈટીસ, સનસેટ ગ્લો ફંડસ અને સુઈગારા સાઇન દેટ ઇઝ VKH, વોગ કાનાએવા હારાડા, સુઈગારા સાઇન દેટ ઇઝ અને સુઈગ્યુરા સાઇન દેટ ઇઝ પેરીલિમ્બલ વિટિલિગો. ઓકે, સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ, પેરીલિમ્બલ વિટિલિગો. ગ્રેન્યુલોમેટસ પેન યુવીઆઈટીસ, સનસેટ ગ્લો ફંડસ અને સુઈગારા, પેરીલિમ્બલ વિટિગો, ગ્રેન્યુલોમેટસ પેન યુવીઆઈટીસ, સનસેટ ગ્લો ફંડસ, VHL. હવે કંજક્ટાઇવા વાત કરીએ, કંજક્ટાઇવાની વાત કરીએ. ઓકે, ધીસ ઇઝ કંજક્ટાઇવા. તો પહેલાં આ દેખાયા તો બધાને ખબર, ટીરીજિયમ, ઇરેગ્યુલર એસ્ટિગ્મેટિઝમ કરે. ઓકે, લિમ્બલ સ્ટેમ સેલ્સમાં હોય. ઓકે, માર્કર કયા માર્કર? દેટ ABCG2 CD34, ABCG2 CD34, ABCG2 CD34. લિમ્બસ સ્ટેમ સેલ ડેફિશિયન્સી હોય તો હાઈ રિસ્ક ઓફ રિકરન્સ. ઓકે, એના માટે કંજક્ટાઇવલ ઓટોગ્રાફ, મિટોમાઇસિન C. ઓકે, પરફેક્ટ સર્જરી કરીએ, પરફેક્ટ કંજક્ટાઇવલ ઓટોગ્રાફ, મિટોમાઇસિન C. ઓકે, ધીસ ઇઝ પિન્જેક્યુલા, ધીસ ઇઝ યુ કેન સી ધીસ ઇઝ પિન્જેક્યુલા. ઓસો DD ડર્મોઇડ સિસ. યસ, ડર્મોઇડ સિસ DD है. ઓકે, ડર્મોઇડ સિસ એટ ધ લિમ્બસમાં આવે. ઓકે, પિન્જેક્યુલા है, DD ડર્મોઇડ સિસ, પિન્જેક્યુલા. ધીસ ઇઝ ફોલિકલ દેખાય, ફોલિકલ દેટ ઇઝ ફોલિક્યુલર કંજક્ટિવાઇટિસ. આ પેપિલા દેખાય પિંક અને આ સ્પ્રિંગ કેટેરા. ઓકે, સ્પ્રિંગ કેટેરા. વેરેનલ કેરેટો કંજક્ટિવાઇટિસ. ધીસ ઇઝ પેપિલા પિંક. તો પહેલાં આવતી વાર ફોલિકલ્સ તો કયા ગ્રે ફોલિક્યુલર ટોક્સિન, એક્ઝામ્પલ એક્રાક્લોલિડિન, વાયરસ COVID-19 ક્લેમાઇડિયા, ટોક્સિન, વાયરસ COVID-19 ક્લેમાઇડિયા. A2C હોય ટ્રેકોમાં કરે. D2K એડલ્ટ ઇન્ક્લુઝન કંજક્ટિવાઇટિસ. D2K તો એડલ્ટ ઇન્ક્લુઝન કંજક્ટિવાઇટિસ જ કરે. AC ટ્રેકોમાં કરે. અને જે કંજક્ટિવાઇટિસ કરે દેટ ઇઝ સ્વિમિંગ પૂલ કંજક્ટિવાઇટિસ, D2K. અને A2C ટ્રેકોમાં. પેપિલા પિંકે બેક્ટેરિયલ એલર્જી કંજક્ટિવાઇટિસ અથવા વેનેરલ કેરેટો કંજક્ટિવાઇટિસ. ઓકે, ફોરેન બોડી, જાઇન્ટ પેપિલરી કંજક્ટિવાઇટિસ, કોન્ટેક્ટ લેન્સ.
કોન્ટેક્ટ લેન્સમાં. ઓકે, તો ધીસ ઇઝ પેપિલા પિંક. એલર્જી કે થાય, વેનરલે થાય. ઓકે, સો પેપિલા પિંક કેમાં થાય? તો બેક્ટેરિયલ, એલર્જીક, ફોરેન બોડી, જાઇન્ટ પેપિલરી. ઓકે, એલર્જીક અને વેરેનલ અને કોન્ટેક્ટ લેન્સમાં થાય જાઇન્ટ પેપિલરી કન્જેક્ટિવાઇટિસ. ધીસ ઇઝ જાઇન્ટ પેપિલરી કન્જેક્ટિવાઇટિસ. ઓકે, જીપીસી, જાઇન્ટ પેપિલરી. પછી સ્પ્રિંગ કેટેરા, વેરેનલ કેરેટો કન્જેક્ટિવાઇટિસ. ઓકે, વેરેનલ કેરેટો કન્જેક્ટિવાઇટિસ આવી દેખાય વેરેટો. 5 થી 14 વર્ષ બોયઝમાં. રોપી ડિસ્ચાર્જ છે રોપી. કોબલ સ્ટોન પેપિલા, હોર્નર ટ્રાન્ટાડોસ. તો હોર્નર ટ્રાન્ટાડોસ કેમાં જોવા મળે? હોર્નર ટ્રાન્ટા, ઓપ્શન હોર્નર ટ્રાન્ટા, સી ઇન ધ વેરેનલ સ્પ્રિંગ કેટેરા. ઓકે, પછી સ્યુડોગેરેન્ટોક્સોન. ઓકે, જો આ દેખાય, ધીસ ઇઝ સ્યુડોગેરેન્ટોક્સોન. ઓકે, ધીસ ઇઝ સ્યુડોગેરેન્ટોક્સોન. ડ્રગ ઓફ ચોઇસ ઓલાપેટિડિન પ્લસ સ્ટીરોઇડ્સ. ઓલાપેટિડિન સ્ટીરોઇડ્સ અને આને જ કહેવાય સીલ્ડ લાઇક અલ્સર. ઓકે, કયો અલ્સર? સીલ્ડ લાઇક અલ્સર અને મેક્સવેલ લિયોન સાઇન. મેક્સવેલ લિયોન, સો વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, સ્પ્રિંગ કેટેરે, વેનરલ કેરોકન્જક્ટિવાઇટિસ. ઓકે, 5 થી 14 વર્ષ બોયઝમાં થાય. રોપી ડિસ્ચાર્જ, કોબલ સ્ટોન, હોર્નર ટ્રાન્ટા, સ્યુડોગેરેન્ટોક્સોન, ઓલાપેટિડિન સ્ટીરોઇડ્સ. એમાં સીલ્ડ અલ્સર જોવા મળે અને મેક્સવેલ લિયોન સાઇન ઘણું બધું જોવા મળે. ઓકે, તો પેપિલા પિંક પેપિલા. ઓકે, પેપિલા ઇઝ પિંક. પેપિલા પિંક, બેક્ટેરિયલ, એલર્જીક, ફોરેન બોડી, જાઇન્ટ પેપિલરી કન્જેક્ટિવાઇટિસ, કોન્ટેક્ટ લેન્સ યુઝર, એલર્જીક અને વેનરલ બંને. અને ફોલિકલ્સ જોવા મળે, ટોક્સિન, એક પ્રકારનું ઓરિડ, COVID-19 એટોસી. આ કીધું કે નિયોનેટમાં વાત કરીએ, નિયોનેટલ કન્જેક્ટિવાઇટિસમાં કેમિસ્ટ્રી ગોન ક્લેમાઇડિયા. વોટ ઇઝ કેમિસ્ટ્રી ગોન ક્લેમાઇડિયા? વોટ ઇઝ કેમિકલ? લેસ દેન 24 અવર, 2 થી 5 દિવસ, 5 થી 14. લેસ દેન 22 5 થી 14. ઇટ ઇઝ આઈ લ્યુબ્રિકેન્ટ ટ્રીટમેન્ટ AgNO3. ટ્રીટમેન્ટ આઈ લ્યુબ્રિકેન્ટ AgNO3. ગોનોકોકલમાં સેફ ટ્રાયોક્ઝોનલ સેફોટેક્સિમી અને ક્લેમાઇડીમાં ઓરલી ઇથ્રોમાઇસિન. ઓકે, આઈ લ્યુબ્રિકેન્ટ AgNO3, સેફ ટ્રાયોક્ઝોનલ સેફોટેક્સિમી, કેમિકલ ગોન ક્લેમાઇડિયા. દેટ ઇઝ ગોનોકોકલ, ક્લેમિકલ. ઓકે, લેસ દેન 24 અવર, 5 થી 14, 2 થી 5 અને 5 થી 14. ઓકે, ઓરલી ઇથ્રોમાઇસિન ક્લેમાઇડિયામાં. ઓકે, ધીસ ઇઝ હેમેરેજિક કન્જેક્ટિવાઇટિસ. હેમેરેજિકમાં યાદ રાખશું ACEEE, દેટ ઇઝ એડિનો કોક્સેકી એન્ટેરોવાયરસ 70. ઓકે, એન્ટેરોવાયરસ 70. E ફોર એન્ટેરોવાયરસ 70. કોક્સેકી A24 એડિનો કોક્સેકી A24 એન્ટેરો 70. એશિયા એડિનો કોક્સેકી A24. ઓકે, કયું કોક્સેકી ઇમ્પોર્ટન્ટ? A24 એન્ટેરો 70 A24. ઓકે, એંગ્યુલર કન્જેક્ટિવાઇટિસ હશે, દેટ ઇઝ મોરેક્ઝેલા કેટેરેલિસ. એંગ્યુલર કન્જેક્ટિવાઇટિસ મોરેક્ઝેલા કેટેરેલિસ. ઓકે, અને ટીરીજિયમ એક્સટેન્ડેડ રિસેક્શન ફોલોડ બાય એક્સટેન્ડેડ કન્જેક્ટાઇવલ ટ્રાન્સપ્લાન્ટ. ઓહો, કયું કરશે? ટીરીજિયમ એક્સટેન્ડેડ રિસેક્શન ફોલોડ બાય એક્સટેન્ડેડ કન્જેક્ટાઇવલ ટ્રાન્સપ્લાન્ટ. આઈ થિંક પરફેક્ટ સર્જરીમાં હશે આ. ઓકે, દેટ ઇઝ પરફેક્ટ સર્જરીનું ફૂલ ફોર્મ આ છે. ઓહો, પરફેક્ટ સર્જરીનું ફૂલ ફોર્મ જ આવે. દેટ ઇઝ ટીરીજિયમ એક્સટેન્ડેડ રિસેક્શન ફોલોડ બાય એક્સટેન્ડેડ કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટ. ઓકે, શું એ ટીરીજિયમ એક્સટેન્ડેડ રિસેક્શન ફોલોડ બાય extended corneal transplant. Yes.